YouTube channel Ashish Standard 12 NCERT Gujarat Board Syllabus English Medium and Gujarati Medium Unit number 14 Biomolecules એના Part 5 માં ભાગ 5 માં તમારું સ્વાગત છે. Last time we complete the protein and its structure and classification of protein. Now our new short note is enzyme 14.3 enzyme. હવે એન્ઝાઇમ એટલે ઉત્સેચક. આની આપણે શોર્ટ નોટ ચેપ્ટર નંબર 5માં પણ આવી ગઈ છે. તો તમને એક્ઝામમાં પૂછાય તો તમે આની શોર્ટ નોટ બી લખી શકો અને ચેપ્ટર 5ની બી લખી શકો, એટલે એમાં કોઈ ડિસ્પ્યુટ નથી. પણ આવી શું છે કે ભાઈ આ શું કહેવાય, બે જગ્યાએ છે એટલે ગમે તે લખી શકો, એટલે મોટાભાગે પૂછતા હોતા નથી. એટલે ઘણીવાર શું થાય કે પરીક્ષા કેવું વિચારે 5માં લખશે કે આ લખશે, એટલે પૂછતા જ નથી હોતા કે ભાઈ ડિસ્પ્યુટવાળું હોય. હવે એન્ઝાઇમ આપણે એ વખતે જોયું હતું કે એન્ઝાઇમ ઇઝ અ બાયોમોલેક્યુલ્સ, બાયોકેટાલિસ્ટ કહેવાય એને. શું કહેવાય? જેને આપણે જૈવ ઉદ્દીપક કહીએ છીએ. જે બાયોકેમિકલ રિએક્શન હોય આપણા બોડીમાં જે થાય છે, જેમ કે સેલ્યુલોઝ, ગાય ભેંસના જે સ્ટમક છે હોજરીમાં, તો સેલોબાયોસથી સેલ્યુલોઝનું ડિકમ્પોઝિશન થાય. પછી લિપિડનું લાઇપેસ, એ બધા એન્ઝાઇમની પાછળ એઝ લાગે, બરાબર. લિપિડ માટે લાઇપેઝ, યુરિયા માટે યુરેઝ. તો એન્ઝાઇમ શું છે? બાયો કેટાલિસ્ટ છે, જૈવ રાસાયણિક પ્રક્રિયાના ઉદ્દીપકો છે, એક પ્રકારના કેટાલિસ્ટ છે, પણ બાયોકેમિકલ રિએક્શન માટે, આપણા શરીરમાં થતી કેમિકલ રિએક્શન. બીજું કે એન્ઝાઇમ કેવો હોય? પર્ટિક્યુલર હોય. એક એન્ઝાઇમ બીજામાં ચાલે ખ્યાલ કે ભાઈ યુરિયા માટે યુરેઝ જ જોઈએ, પછી આપણે ગમે તે નાખી દઈએ તો ચાલતો નથી. પછી એનું મિકેનિઝમ આપણે જોયું હતું કે E+S સબસ્ટ્રેટ, તેમાંથી પહેલાં કોમ્પ્લેક્સ બનશે ES, પછી જ્યારે એનું ડિકમ્પોઝિશન થાય તો E+P બને, પણ એન્ઝાઇમ પાછો મળે પણ સબસ્ટ્રેટ પાછો ન મળે, એનું પ્રોડક્ટ બની જાય. એટલે આ કેટાલિસ્ટ થયો કે પ્રક્રિયાને અંતે શું મળે? પાછો મળે. એટલે એને આપણે એન્ઝાઇમ કેટાલિસ્ટ તરીકેનું કામ કરે છે. પછી પર્ટિક્યુલર, સ્પેસિફિક હોય, એટલે એક પ્રક્રિયા માટે એક જ વપરાય, બરાબર. એમાં બીજું કંઈ વિશેષ છે નહીં. 4-5 એક્ઝામ્પલ આપી દેવાના, અથવા 1-2 એક્ઝામ્પલ આપો તોય ચાલે કે ભાઈ સેલ્યુલોઝ માટે સેલોબાયોસ, યુરિયા માટે યુરેઝ, લિપિડ માટે લાઇપેઝ. તો જો એન્ઝાઇમ અને મિકેનિઝમમાં આ વસ્તુ યાદ રાખવાની. એ બી ચેપ્ટર 5નું બી લખી શકો, અહીં બી લખી. અને બીજું કે એની કેરેક્ટરિસ્ટિક આવી ગઈ 5મા ચેપ્ટરમાં કે ભાઈ આ અમુક પર્ટિક્યુલર ટેમ્પરેચર, આપણું જે બોડી ટેમ્પરેચર છે 298 to 310, આપણા બોડીનું ટેમ્પરેચર ત્યાં સુધી એ સારું કામ કરે. પછી pH, તો આપણા બોડીની જે pH છે 5 to 7, તો એ વખતે આ એન્ઝાઇમ સારું ફંક્શન કરતા હોય છે. એટલે બોડી ટેમ્પરેચર એના માટે પ્રોપર છે ફંક્શન માટે. એનું જે કાર્યવાહી છે એ આપણા શરીરનું તાપમાન એના માટે એકદમ. પછી જ્યારે માણસને તાવ આવે છે તો બોડી ટેમ્પરેચર વધી જાય છે, એટલે એન્ઝાઇમ એનું ફંક્શન શું કરી દે? બંધ કરી દે. એટલે આપણા અંદર જે બાયોકેમિકલ રિએક્શન હોય ને એ સ્ટોપ થઈ જાય. શું થઈ જાય? બાયોકેમિકલ રિએક્શન અટકી પડે. એટલે આપણે શું કરવું પડે? પહેલાં ટેમ્પરેચર, ડૉક્ટર શું કરે? ટેમ્પરેચર નીચું લાવે, એટલે પછી ફંક્શન સ્ટાર્ટ થાય, પછી આ ઓટોમેટિક શરીર એનું કામ કરતું હોય છે. એટલે પહેલું ડૉક્ટર શું કરે? ટેમ્પરેચર આપણે એટલે ઘણીવાર પોતા મૂકીએ છીએ મીઠાવાળા માથે કે ભાઈ કપાળમાં, કે ભાઈ બોડી ટેમ્પરેચર જો મેન્ટેન થઈ જાય તો એન્ઝાઇમ એનું ફંક્શન, તો આપણી બધી જ બાયોકેમિકલ રિએક્શન સ્ટાર્ટ થઈ જાય. નકર અશક્તિ આવી જતી હોય. જો જેને તાવ આવે ને એને 1-2 દિવસમાં શું આવી જાય છે? અશક્તિ આવી જાય. કેમ કે આપણો બધો અંદર જે ગ્લાયકોજન હોય ને સ્ટોર થયેલો એનર્જી ડિકમ્પોઝ થઈ જાય, પછી આપણામાં એનર્જી રહે નહીં, હરવા ફરવાની બી ના રહે. અમુક વાર તો ચક્કર આવી જતા હોય છે, બરાબર છે. એટલે જેના ફીવર આવે ને, હાઈ ફીવર, એના એન્ઝાઇમ ફંક્શન શું થઈ જાય? બંધ થઈ જતું હોય છે. તો જો લાઈફ ઇઝ પોસિબલ ડ્યુ ટુ ધ કોઓર્ડિનેશન ઓફ વેરિયસ કેમિકલ રિએક્શન ઇન લિવિંગ ઓર્ગેનિઝમ. આપણા શરીરમાં જે બધી પ્રક્રિયાઓ થાય છે રાસાયણિક, એનું કોઓર્ડિનેશન થતું હોય છે, એકબીજા સાથે સંકળાયેલી છે. આપણે ધારો કે આ શ્વાસ લીધો, પછી ફેફસામાં ગયો, ફેફસામાંથી
આખા એક સેલ સુધી પહોંચે છે ઓક્સિજન. તો કેટલા બધા કેમિકલ રિએક્શન તમે ક્રેબ્સ સાયકલને બધું ભણ્યા છો કે આટલા બધા સાયકલ્સ આપણા શરીરમાં ચાલતા હોય છે. નાઇટ્રોજન સાયકલ, ઓક્સિજન સાયકલ, ક્રેબ્સ સાયકલ. બાયોલોજીવાળાને વધારે ખબર હોય, બરાબર. એન એક્ઝામ્પલ ઇઝ ધ ડાયજેશન ઓફ ફૂડ. ચાલો આપણે જે ખોરાક ખાઈએ છીએ એનું પાચન કેવી રીતે થાય છે. એબ્ઝોર્પ્શન ઓફ એપ્રોપ્રિએટ મોલેક્યુલ્સ એન્ડ અલ્ટિમેટલી પ્રોડક્શન ઓફ એનર્જી. એટલે આપણા શરીરમાં એનું એબ્ઝોર્પ્શન થાય, નાનું આંતરડું, મોટું આંતરડું, એટલે લોંગ ઇન્ટેસ્ટાઇન, સ્મોલ ઇન્ટેસ્ટાઇન, એમાં એનું શું થાય, એબ્ઝોર્પ્શન થાય છે. બધાનું ના થાય, પછી એની અંદર જે જરૂરી હોય ને એવા જ મોલેક્યુલ્સનું એબ્ઝોર્પ્શન થાય અને એનર્જી પ્રોડ્યુસ થાય છે. ધીસ પ્રોસેસ ઇન્વોલ્વ એ સિક્વન્સ ઓફ રિએક્શન એન્ડ ઓલ ધીસ રિએક્શન અકર ઇન ધ બોડી અંડર વેરી માઇલ્ડ કન્ડિશન. એટલે આ બધી પ્રક્રિયાઓ આપણા શરીરમાં ખૂબ જ ચોક્કસ પરિસ્થિતિમાં, કન્ડિશનમાં થતી હોય. હવે કન્ડિશન બદલાય શરીરની તો આ બધા રિએક્શન શું થઈ જાય, ઠપ પડી જાય, બંધ પડી જાય. એટલે ચોક્કસ કન્ડિશન આપણા શરીરમાં શું થવી જોઈએ, જળવાવી જોઈએ. સો ધીસ અકર્સ વિથ ધ હેલ્પ ઓફ સર્ટેન બાયોકેટાલિસ્ટ કોલ એન્ઝાઇમ. જો આનું નામ, આ ડેફિનેશન એન્ઝાઇમની. એન્ઝાઇમ ઇઝ વોટ, બાયોકેટાલિસ્ટ. બરાબર. સર્ટેન બાયોકેટાલિસ્ટ દેટ ઇઝ કોલ એન્ઝાઇમ. ઓલમોસ્ટ ઓલ એન્ઝાઇમ આર ગ્લોબ્યુલર પ્રોટીન. આપણે કાલે જ જોયું ને, ગ્લોબ્યુલર પ્રોટીન વોટર સોલ્યુબલ છે અને ફાઇબ્રસ પ્રોટીન ઇનસોલ્યુબલ છે. ઇન્સ્યુલિન ગ્લોબ્યુલરમાં આવે. તો આપણા શરીરમાં બધી પ્રક્રિયાઓ ગ્લોબ્યુલર પ્રોટીનથી થાય છે, વોટર સોલ્યુબલથી થાય છે. શેનાથી થાય છે, એટલે ગોલીય પ્રોટીન કહેવાય. એન્ઝાઇમ આર વેરી સ્પેસિફિક, બહુ વિશિષ્ટ હોય, ફોર એ પર્ટિક્યુલર રિએક્શન એન્ડ ફોર એ પર્ટિક્યુલર સબસ્ટ્રેટ. એટલે ચોક્કસ એવું શું છે કે ભાઈ પર્ટિક્યુલર સબસ્ટ્રેટ બી ખરો અને પર્ટિક્યુલર મોલેક્યુલ બી ખરો. એવું નહીં કે ભાઈ કાર્બોહાઈડ્રેટ ઉપર ઇફેક્ટ કરતો હોય તો કાર્બોહાઈડ્રેટ ઉપર જ ઇફેક્ટ કરે અને એમાં અમુક મોલેક્યુલ ઉપર જ કરે, કે સ્ટાર્ચ કે ગ્લુકોઝ બધા ઉપર ભેગી અસર ના કરે. એમાંય સ્પેસિફિક હોય કે આખું કાર્બોહાઈડ્રેટ બધું ના આવી જાય, એમાં કાં તો ગ્લુકોઝ હોય કાં તો ફ્રુક્ટોઝ હોય. એવી રીતે પર્ટિક્યુલર અલગ અલગ હોય દરેક માટે. એન્ડ ધે આર જનરલી નેમ આફ્ટર ધ કમ્પાઉન્ડ ઓર ક્લાસ ઓફ કમ્પાઉન્ડ અપોન ધ વેરી વિચ દે વર્ક. એટલે જેની ઉપર, ધારો કે સેલ્યુલોઝ ઉપર કામ કરે તો સેલોબાયોસ, યુરિયા ઉપર કામ કરે તો એવી રીતે એનું નામ એ રીતે પાડેલું છે કે જેની ઉપર એ ફંક્શન કરતો હોય એની ઉપર એનું નામ પાડેલું હોય છે. They are generally named after the compounds or class of compounds upon which they are work. For example, the enzyme that catalyzes hydrolysis of maltose into glucose is called maltase. જે માલ્ટોઝનું ગ્લુકોઝમાં રૂપાંતર કરે છે અને માલ્ટેઝ તરીકે ઓળખવામાં આવે છે. C12H22O11 maltose catalyst enzyme maltase, it is converted to 2 moles of C6H12O6. Some enzyme are also named after the reaction. કેટલાક એન્ઝાઇમનું પ્રક્રિયાની ઉપરથી નામ પાડેલું હોય છે. જેમ કે ઓક્સિડેશન કરતો હોય તો ઓક્સિડેઝ, એટલે જેવું રિએક્શન કરતો હોય એના નામ ઉપરથી નામ પાડેલું છે. અને જે મોલેક્યુલ ઉપર ફંક્શન કરતો હોય એના ઉપરથી પણ નામ, જેમ કે સ્ટાર્ચ તો સેલ્યુલોઝ તો સેલોબાયોસ, એવી રીતે અહીંયા માલ્ટોઝ તો માલ્ટેઝ. ચલો, ફોર એક્ઝામ્પલ એન્ઝાઇમ વિચ કેટેલાઇઝ ધ ઓક્સિડેશન. ચલો, જે ઓક્સિડેશનને કેટેલાઇઝ કરતો હોય તો એનું નામ શું પાડ્યું છે, ઓક્સિડેઝ. અને પછી રિડક્શન કરતો હોય એટલે ઓક્સિડો રિડક્ટેઝ. એવું બે ભેગી પ્રક્રિયા કરતો હોય, પહેલાં ઓક્સિડેશનને સપોર્ટ કરતો હોય અને પછી રિડક્શન કરતો હોય તો એનું નામ શું પાડ્યું છે, ઓક્સિડો રિડ્યુસ રિડક્ટેઝ. એન્ડ ધ એન્ડિંગ ઓફ ધ નેમ ઇઝ એન એન્ઝાઇમ ઇઝ એઝ. મિકેનિઝમ. એન્ઝાઇમ આર નીડ ઓનલી અ સ્મોલ ક્વોન્ટિટીઝ ફોર પ્રોગ્રેસ ઓફ રિએક્શન. એટલે એની બહુ ઓછી માત્રાની જરૂર પડે, ઢગલાબંધ જરૂર હોતી નથી. સિમિલર ટુ ધ એક્શન ઓફ કેમિકલ કેટાલિસ્ટ, એન્ઝાઇમ આર સેડ ટુ રિડ્યુસ ધ મેગ્નિટ્યુડ ઓફ એક્ટિવેશન એનર્જી. એટલે એ શું કરે, એક્ટિવેશન એનર્જી ડાઉન કરે. જેમ કેટાલિસ્ટનું કામ શું હતું, એક્ટિવેશન એનર્જી ડાઉન કરવાનું, એમ એન્ઝાઇમનું કામ પણ શું છે, એક્ટિવેશન એનર્જી રિડ્યુસ કરવાનું કામ કરે છે. EA કહેવાય એને, કેપિટલ EA કહેવાય. એક્ટિવેશન એનર્જી એટલે શું કહેવાય, EA. એ રિડ્યુસ કરશે કેટાલિસ્ટ. શું કરશે એન્ઝાઇમ,
ડાઉન કરશે, ઓકે, રિડ્યુસ કરશે. And are said reduce the magnitude of activation energy. For example, activation energy for hydrolysis of sucrose. ચલો સુક્રોઝના જળ વિભાજન માટે 6.22 કિલો જૂલ જોઈએ, while the activation energy only 2.15 when they hydrolyzed by the, એટલે ત્રીજા ભાગની જુઓ તમે, જરૂર છે કેટલાની 6.22, અને જેવો એન્ઝાઇમ આવશે તો એનર્જી કેટલી જોઈશે 2.15 કિલો જૂલ પર મોલ. Sucrose. Mechanism for the enzyme action has been discussed in unit. એમાં તો આટલું જ લખવાનું છે. આ મિકેનિઝમ છે એનું. શું છે આ? બરાબર, આખું મિકેનિઝમ ડિસ્કસ નહીં, ખાલી આટલું જ લખવાનું છે. તો આ એન્ઝાઇમ છે, આ સબસ્ટ્રેટ છે, અને ફાઇનલ પ્રોડક્ટ એટલે એન્ઝાઇમ પાછું મળી જશે. ઓકે, ચાલો હવે પછીનો ક્વેશ્ચન છે વિટામિન્સ. વિટામિન્સ, વોટ ઇઝ વિટામિન્સ? વાઇટલ પ્લસ એમાઇન્સ, પહેલાં સાયન્ટિસ્ટો એવું માનતા હતા. ચલો વિટામિન્સ 14.4. હજુ વાઇટલ એમાઇન્સ. વાઇટલ એટલે બહુ જરૂરી પણ ઓછી માત્રામાં જોઈએ, લેસ ક્વોન્ટિટી. પણ એ પહેલાં એવું સાયન્ટિસ્ટ માનતા હતા કે આ એમાઇનના બનેલા હશે. શેના? એમાઇન્સ કમ્પાઉન્ડ. પણ પાછળથી એવું પ્રૂફ થયું કે એમાં એમાઇન છે જ નહીં, એટલે એમાં વાઇટામિન્સમાંથી ES કાઢીને S કરી નાખ્યો. વિટામિનનો E પાછળ હતો. શું હતો? એટલે સાયન્ટિસ્ટોએ નેમ ચેન્જ કર્યું, વિટામિન્સમાં S કાઢીને E કાઢીને S કરી દીધો. એટલે પહેલાં એવું સાયન્ટિસ્ટ માનતા હતા કે ભાઈ વિટામિન એમાઇન સંયોજન હશે, જેમ કે એમિનો એસિડ છે કે નહીં, એમ વિટામિન એવા જ કંઈક બનેલા હશે, ઓર્ગેનિક કમ્પાઉન્ડ. પણ પાછળથી એવું પ્રૂફ થયું કે એમાં એમિનો ગ્રુપ જ નહીં, એટલે જે એમાઇનનો E હતો ને એ કાઢીને શું કરી દીધો? એસ. એટલે વિટામિન્સ બોલાય છે. અને હવે જો વિટામિન્સ શું છે? એક વસ્તુ ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ છે, કાર્બનિક સંયોજનો છે, જેની આપણા શરીરમાં થોડી માત્રાની જરૂર છે. કેવી? સ્લાઇટ જરૂરી છે ખરા. એની ગેરહાજરીમાં, ઇન ધી એબ્સન્સમાં શું થાય? તો ઘણી બધી ડેફિશિયન્સી થાય. જેમ કે તમે જો વિટામિન A ના ખાઓ તો તમારી આંખો નબળી પડી જાય, અંધારામાં દેખાય નહીં, ચશ્મા આવી જાય. હવે ક્યાંથી મળે? લીલા પાંદડાવાળા શાકભાજી, ઓર્ગેનિક ફૂડ્સ. હા, પછી ચાલો વિટામિન C ના ખાઓ તમે, ખાટા ફળો, આંબળા, પછી લીંબુ, તો શું થાય? આપણી સ્કિન ઉપર રેસિસ થાય, સ્કિન ઇરિટેશન થાય. તો સ્કિન માટે વિટામિન C જરૂરી છે. એનાથી સ્કર્વી થાય. એની ડેફિશિયન્સીથી કયો રોગ થાય છે? સ્કર્વી. એટલે આપણા પેઢામાંથી લોહી નીકળે, પેઢા ફાટી જાય. જેમ હોઠ ફાટતા હોય ને શિયાળામાં, એમ પેઢાય ફાટે, અંદરથી લોહી નીકળે, ટિશ્યુ થાય. તો કેમ? તમે જે વિટામિન C ના ખાતો હોય એ. આખો દિવસ નથી ચોકલેટ ને એવું ખાય ને, ગળ્યું ગળ્યું ખટાશ ના ખાય. હા, વિટામિન C શેમાંથી મળે ભાઈ? ખાટા ફળોમાંથી મળે ને. હા, મોસંબી, નારંગી, આંબળા. તો વિટામિન Cની એબ્સન્સથી શું થાય? એટલે આપણા શરીરમાં વિટામિન કેવી માત્રામાં જોઈએ? અલ્પ માત્રા, સ્મોલ ક્વોન્ટિટી. પણ એની એબ્સન્સથી ઘણા બધા રોગો થઈ શકે છે, ડેફિશિયન્સી થઈ શકે છે. હવે વિટામિન 2 ટાઈપના છે. વોટર સોલ્યુબલ. હવે એનું નેમેનક્લેચર છે ABCD એવી રીતે નામ આપેલું છે. કેવી રીતે નામ આપ્યું છે? વિટામિન A, વિટામિન B, વિટામિન C, વિટામિન D. હા, તો વિટામિન ABCD એના 2 ભાગમાં ક્લાસિફિકેશન છે. પહેલો ભાગ છે વોટર સોલ્યુબલ. તો વોટર સોલ્યુબલ 2 વિટામિન છે, એક વિટામિન C અને વિટામિન B12. ચલો વોટર સોલ્યુબલ કયા કયા વિટામિન છે? જલદ્રાવ્ય C અને B. અને ફેટ સોલ્યુબલ, આ જે વોટર સોલ્યુબલ છે એ સિવાયના બાકીના છે ફેટ સોલ્યુબલ છે. ફેટ એટલે ચરબીમાં ઓગળે. શેમાં ઓગળે? તો એનું સૂત્ર યાદ રાખવાનું, ADEK. શું યાદ રાખવાનું? આ ફેટ સોલ્યુબલ ADK, બરાબર, ચરબી દ્રાવ્ય. અને આ જલ દ્રાવ્ય વોટર સોલ્યુબલ. આ એનું ક્લાસિફિકેશન થઈ ગયું. પછી આપણે દરેક વિટામિનનું નામ અને ડિસીઝ યાદ રાખવાના, અને એને બચવા માટે શું ખાવાનું એ આખું ટેબલ આપી છે, એ ટેબલ તૈયાર કરવાનું. હા, પૂછી શકાય. બરાબર છે. તો ચાલો આપણે જોઈ લઈએ ફટાફટ. વિટામિન્સ. It has been observed that certain organic compounds are required in small amounts in our diet, but their deficiency cause specific
ડિસીઝ. આપણા શરીરમાં અમુક ચોક્કસ કાર્બનિક સંયોજનોની અલ્પ માત્રા જરૂરી છે અને જેની ગેરહાજરીમાં ચોક્કસ પ્રકારના રોગો થઈ શકે છે. સમ સ્પેસિફિક ડિસીઝ. ધ કમ્પાઉન્ડ આર કોલ્ડ વિટામિન્સ. જો સ્પેલિંગ છે ને VITAMINS. મોસ્ટ ઓફ ધ વિટામિન્સ કેન નોટ બી સિન્થેસાઇઝ ઇન અવર બોડી. એટલે આપણા શરીરમાં મોટા ભાગનાનું સંશ્લેષણ થતું એટલે બહારથી જ લેવા પડે. એન્ડ પ્લાન્ટ્સ કેન સિન્થેસાઇઝ ઓલમોસ્ટ ઓલ ઓફ ધેમ. એટલે મોટા ભાગે બધા જ શેમાં સિન્થેસિસ થાય છે? બધા છે ઓલમોસ્ટ એટલે લગભગ બધા, પણ બધા નહીં હો. ઓલ નથી લખ્યું, ઓલમોસ્ટ લખ્યું છે. સિન્થેસિસ ઇન અવર બોડી બટ પ્લાન્ટ્સ કેન સિન્થેસાઇઝ ઓલમોસ્ટ ઓલ ઓફ ધેમ. સો દે આર કન્સિડર્ડ એઝ અ એસેન્શિયલ ફૂડ ફેક્ટર્સ. એટલે આપણા શરીર માટે આવશ્યક ઘટક કહી શકાય. બરાબર. However, the bacteria of the gut can produce some of the vitamins required by us. આવા આ પ્રશ્ન છે ને KBCમાં પૂછેલું. એક ડૉક્ટર હતો સામે, હા, એણે બચ્ચાને એવું પૂછ્યું કે આપણા શરીરમાં કયું વિટામિન બનતું નથી અથવા બહારથી લેવું પણ. તો વિટામિન કે અને B12 એ આપણા જે જઠર હોય ને એમાં આંતરડાની અંદર, સ્ટમકની અંદર જે બેક્ટેરિયા છે સિન્થેસિસ કરે છે. પછી એ પ્રૂફ કર્યું એણે, પછી ફરી પાછો હોટસીટ ઉપર લેવો પડે એને. ત્યાં તો એવું લખ્યું કે રોંગ આન્સર, કે આપણા શરીરમાં વિટામિન થતા જ નથી એવું. પણ આ બે વિટામિન એવા છે જે આપણું શરીર પ્રોડ્યુસ કરે છે, B12 અને કે. અને એણે મેડિકલની બુક લાવ્યો અને બતાવ્યું કે જુઓ આ છે. અને આ તો 12th સાયન્સની બુકમાં છે કે આપણી બોડીમાં ગટ એમાં પણ વિટામિન કેટલાક બેક્ટેરિયા છે ને એ સિન્થેસિસ કરે છે. બરાબર. પણ અહીંયા નામ નથી લખ્યું, પણ એ બે વિટામિન કે અને વિટામિન B12. ઓલ ધ વિટામિન્સ આર જનરલી કેન પ્રોડ્યુસ સમ. ઓલ ધ વિટામિન્સ આર જનરલી અવેલેબલ ઇન આઉટ અવર ડાયટ. આપણા ખોરાકમાં મોટાભાગે બધા હોય જ છે. આપણે ખાઈએ ને એમાં બધું મળી જ જાય છે. Different vitamins belong to the various chemical class and it is difficult to define them on the basis of structure. એટલે એમના બંધારણથી એમને ભાગ પાડવા અશક્ય છે. બરાબર. They are generally regarded as a organic compound. જો એ આપણે એને કાર્બનિક સંયોજન કહીએ, ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ, and require in a diet in a small amounts. ચલો આપણા ખોરાકમાં કેવા હોય છે? થોડીક માત્રામાં હોવા જોઈએ. એટલે થોડું ખટાશ, આપણે દાળ પીતા હોય તો ઉપર લીંબુ નાખીએ તો મળી જાય વિટામિન. બરાબર. તો આ શરદી, ઉધરસ, તાવ એ બધું ઓછું થાય. વિટામિન સી ખાવું જોઈએ. એન્ડ ટુ પરફોર્મ સ્પેસિફિક બાયોલોજિકલ ફંક્શન ફોર નોર્મલ મેન્ટેનન્સ ઓફ ઓપ્ટિમમ ગ્રોથ. એટલે મહત્તમ વિકાસ, આપણા શરીરનો કેવો વિકાસ? મહત્તમ વિકાસ. એન્ડ હેલ્થ, આપણા શરીરની હેલ્થ પણ એનાથી જળવાઈ રહે છે ઓફ ધ ઓર્ગેનિઝમ. વિટામિન આર ડેસિગ્નેટેડ બાય ધ આલ્ફાબેટ્સ ABCD. ચલો એ રીતે ઓળખવામાં આવે છે. સમ ઓફ ધેમ આર ફર્ધર નેમ એઝ સબ ગ્રુપ B1, B2, B6, B12. એક્સેસ ઓફ વિટામિન ઓલ્સો હાર્મફુલ. વધારે પડતા એટલે ડૉક્ટરની સલાહ સિવાય વિટામિન વધારે માત્રામાં લેવા પણ નુકસાનકારક થઈ શકે છે, હાર્મફુલ છે. એટલે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, નકર ડૉક્ટરનું દવાખાનું બંધ થઈ જાય. બરાબર છે. એટલે એવું લખે કે ભાઈ તમે સલાહ લો, ડૉક્ટરને બી થોડી ફી આપો. આમ તો કે એવું કંઈ જરૂરી નહીં કે બધા હેતકનું વિટામિન ખાય. આખો દી થોડા કે લીંબુ ઉપર રહેવાના છે. અને ડૉક્ટર સલાહ આપતા હોય છે લીંબુ શરબત વધારે પીવો, કહે છે ને અમુક વાર શક્તિ આવે તમારામાં. તો એ એક્સેસ ના થયું? આખો દી લીંબુ શરબત પીવો તો એક્સેસ ના કહેવાય? એક ટાઈમ પીવાય, 1 ગ્લાસ પીવાય, 2 ગ્લાસ, આખો દિવસ પીવો. બરાબર. એટલે એડવાઇસ ડૉક્ટર આલતા હોય છે. વિટામિન ઇઝ ઓલ્સો હાર્મફુલ એન્ડ વિટામિન પીલ શુડ નોટ બી ટેકન વિધાઉટ એડવાઇસ ઓફ ડૉક્ટર. એ ડૉક્ટરની સલાહ વગર એની ટેબ્લેટ લેવી જોઈએ નહીં. ધ ટર્મ વિટામિન, પહેલાં શું હતું? હતો, જુઓ પાછળ. હા, વોઝ coined for the word vital plus amine. Earlier identification compounds had amino groups, but later work showed that almost of that did not contain amino group. પહેલાં એવું માનતા હતા કે એમિનો હશે અંદર, એમાઇન, પણ પાછળથી એવું સાબિત થયું કે એમાઇન છે
નહીં, એટલે એમણે શું કર્યું, ઈ કાઢીને એસ લગાવી દીધો, વિટામિન કરી દીધો, ઈ કાઢી જ નાખ્યો એમણે. ઓકે, હવે એનું ક્લાસિફિકેશન બે ભાગ પાડ્યું છે, ફેટ સોલ્યુબલ એન્ડ, ચલો ફેટ સોલ્યુબલ કયા કયા છે, વિચ સોલ્યુબલ ઇન ફેટ, ઓઇલ ઇન, હા તો ધીસ આર ADEK એન્ડ સ્ટોર્ડ ઇન અ લીવર એન્ડ એડોપેઝ ફેટ સ્ટોરેજ ટિશ્યુ, એટલે એ લીવરમાં એનો સ્ટોરેજ થાય છે આપણા, યકૃત કહેવાય એને ગુજરાતીમાં. પછી બીજું વોટર સોલ્યુબલ, વિટામિન બી એન્ડ વિટામિન સી, they are water soluble and water soluble vitamin must be supplied regularly. કેમ કે જો પાણીમાં દ્રાવ્ય એટલે આપણે શું થાય, યુરિન મારફતે બહાર નીકળી જાય, એટલે વારે ઘડી એને લેવા. ફેટ સોલ્યુબલ તો શું થાય, શરીરમાં સ્ટોર થાય, એ બહાર નીકળી ના જાય, ડાયાલિસિસ ના થાય એનું, કારણ કે ફેટમાં ઓગળી જાય. પણ જે વોટર સોલ્યુબલ હોય એ શું થાય, ડાયાલિસિસ થઈ જાય, એનું શું થઈ જાય, એટલે વારે ઘડીએ લેવા જોઈએ આપણે. એટલે ડૉક્ટર સલાહ આપે કે ભાઈ વિટામિન સી ખાટા ફળો ખાઓ, બરાબર છે. એટલે બે વિટામિન છે, એટલે આપણે ડાયટમાં બે વિટામિન, એટલે દહીંમાંથી આપણને વિટામિન B12 મળે, છાશ, દહીં, બરાબર છે. તો જોઈન્ટ પેઇન ના થાય આપણને, બિકોઝ દે આર રેડીલી એક્સર્ડ ઇન યુરિન એન્ડ કેન નોટ બી સ્ટોર્ડ વિટામિન B12 ઇન અવર બોડી. ચલો વિટામિન A, ચલો એનાથી શું થાય, ઝેરોથેલેમિયા, હાર્ડનિંગ ઓફ કોર્નિયા ઓફ આઈસ, એટલે આંખોના નંબર આવી જાય તમને, એન્ડ નાઇટ બ્લાઇન્ડનેસ, અંધારામાં ઓછું દેખાય. તો એને શું કરવું જોઈએ, તો ફિશ, લીવર ઓઇલ, કોડ લીવર ઓઇલ હોય છે ને, એન્ડ કેરોટ, ગાજર ખાવા જોઈએ, બટર ખાવું જોઈએ, મિલ્ક ખાવું જોઈએ. ચલો વિટામિન બી, હજુ આના નામ પાડી છે, B1, B2, B6, B12, તો એનું થારી પેશા એવું નામ લખ્યું. થાયામીન, થાયામીન નામ આપ્યું છે, રિબોફ્લેવિન, પેરેડોક્સિન અથવા પીરિડોક્સિન, અને સા એટલે સાઇનોકોબાલ એમાઇન, સાઇનોકોબાલ એમાઇન, એટલે થારીને ટીચી નાખવાની, થારી પેશા, B1, B2, B6, B12, બરાબર. થાયામીનને B1 કહેવાય, આ પૂછાયેલો છે એકવાર પ્રશ્ન, B1નું નામ શું છે, થાયામીન, B2નું નામ શું છે, રીબો, આ પૂછાયેલો ક્વેશ્ચન છે. B12માં સાઇનો, હું કહું છું ને, સાઇનોકોબાલ એમાઇન કહેવાય ને, B12 કોમ્પ્લેક્સ કહેવાય. ચલો વિટામિન B1 થાયામીન કહેવાય, એનું નામ યાદ રાખવાનું, પૂછાય છે ઘણી વખત. બેરી બેરી, B1થી કયો રોગ થાય એની ઉણપ, બેરી બેરી, લોસ ઓફ એપેટાઇટ, રિટાર્ડેડ ગ્રોથ, વિકાસ ઓછો થાય. યીસ્ટ, મિલ્ક, ગ્રીન વેજીટેબલ્સ એન્ડ સેરલ્સ, એટલે તમારે શું કઠોળ ને વેજીટેબલ, લીલા શાકભાજી ખાવા જોઈએ. પછી વિટામિન B2 રિબોફ્લેવિન, ચિલોસિસ, ફિશરિંગ એટ કોર્નર ઓફ માઉથ, અહીં હોઠ ફાટી જાય ને, લીપ, ડાયજેસ્ટિવ ડિસઓર્ડર, અપચો થાય છે, બર્નિંગ સેન્સેશન ઓફ સ્કિન, ચામડી ઉપર બળતરા થતી હોય છે. તો એને મિટાવવા માટે શું કરવાનું, મિલ્ક, એગ વ્હાઇટ, લીવર કે કોડ લીવર અને કિડની. હવે એ તો બીજા દેશમાં કિડની ખાતા હોય, આપણે તો એવું, બરાબર, અહીં તો કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવાય મળતી નથી હોતી. હા એવું નામ આપ્યું છે, કિડની શબ્દ વાપરે છે. નહીં જાપાનના લોકો અમુક નહીં યાર ઝીંગાને બધું નહીં ખાતા હોતા, તો કિડની કાઢીને ખાતા હશે. પછી B6, એનું નામ શું છે, પીરિડોક્સિન, એનાથી કન્વલ્ઝન્સ, કન્વલ્ઝન્સ શબ્દ વાપરે છે, એટલે એના શબ્દ છે B6 છે ને, આંચકી આવવી, નાનું બાળક હોય ને આંચકી નહીં આવતી, એનું નામ છે એ. એને મિટાવવા માટે યીસ્ટ, મિલ્ક, એગ, યોક, સેરેલ્સ એન્ડ ગ્રેન્સ, કઠોળ ખાવા જોઈએ, ખાસ દૂધ તો બધામાં આવે જ છે. ચલો B12 એનેમિયા, હવે એનેમિયા એટલે લોહી ઓછું થઈ જાય ને, હિમોગ્લોબિન, બરાબર, રક્ત અલ્પતા કહેવાય, વિનાશી, RBCની ઉણપ થઈ જાય. હા, તો એના માટે શું કરવું જોઈએ, મીટ, માંસ, ફિશ, એગ એન્ડ કર્ડ, દહીં ખાવું જોઈએ.
એટલે રોજ ભોજનમાં દહીં લો. ભોજન અંતે તક્રમ એટલે છાશ પીઓ. પંજાબી લોકો શું કરે, ખાધા પછી એક ગ્લાસ ભરીને છાશ કે લસ્સી પીવે, એટલે જો કેવો હોય છે હટ્ટા કટ્ટા. તો આપણે તો છાશ માણ પીએ, એ તો લસ્સી બનાવીને પીવો આવડો મોટો ગ્લાસ, બરાબર છે. આપણે લસ્સી પીવાનું ચાલુ કરો, તમારું શરીર એવું મજબૂત બની જશે પંજાબી લોકો જેવું. ચાલો પછી વિટામિન સી, એનું નામ શું છે એ બી પૂછાય છે, એસ્કોર્બિક. સ્કર્વી, હા, બ્લીડિંગ ગમ્સ એટલે આપણા દાંતના પેડામાંથી લોહી નીકળે, લાલ પેડા થઈ જાય, તો એના માટે મીટ, સાઇટ્રસ ફ્રૂટ, ખાટા ફળ, આંબલા, ગ્રીન લીફી વેજીટેબલ્સ, લીલા શાકભાજી ખાવા જોઈએ. વિટામિન ડી, રિકેટ્સ એટલે હાડકાં વાંકા વળી જાય, બાળકોના રાંટા થઈ જાય, હા, ચિલ્ડ્રનમાં. અને ઓસ્ટેમેલેકિયા, સોફ્ટ બોન્સ, જોઈન્ટ પેઇન્ટ એને થાય છે ને, તો ગરડાઓને તો પગ દુખતું જ હોય છે ને, તો એને શું સનલાઇટ, હા, સનલાઇટમાં રહેવું જોઈએ, સૂર્ય સ્નાન કરવું જોઈએ, ફિશ ખાવી જોઈએ, એગ યોક ખાવું જોઈએ. ચલો વિટામિન ઈ, ઇન્ક્રીઝ એન્ડ ફર્ટિલિટી ઓફ આરબીસીસ એન્ડ મસ્ક્યુલર વીકનેસ. આને અમે તો ગુજરાતીમાં શું આમાં આપ્યું નથી, ખરેખર નપુંસકતા કહેવાય કે ભાઈ બાળકો પેદા ના થઈ શકે. તો વિટામિન ઈમાં ખામી હોય, તો વિટામિન ઈ મિટાવવા માટે શું કરવું જોઈએ? વેજીટેબલ ઓઇલ લાઈક વ્હીટ, જર્મ ઓઇલ, સનફ્લાવર ઓઇલ ખાવું જોઈએ. હા, સનફ્લાવર ઓઇલથી થાય તો જો શું શું વનસ્પતિ તેલ, ઘઉંનું તેલ, સૂર્યમુખી અંકુરણ તેલ. પછી વિટામિન કે, ચલો વિટામિન કેની ખામીથી શું થાય? બ્લડ ક્લોટિંગ થાય. એટલે જો કે ના હોય તો જલ્દી લોહી બહુ બ્લીડિંગ થા કરતું હોય, તો આપણે શું ખાવું જોઈએ? ગ્રીન લીફી વેજીટેબલ. એટલે તમે વિચારો ગ્રીન લીફી વેજીટેબલ ખાવાથી કેટલો બધો ફાયદો છે. ચાલો પછીની શોર્ટ નોટ છે ન્યુક્લિક એસિડ. આ ટેબલ તૈયાર કરી દેજો. આ એ યુનિટ ટેસ્ટમાં હશે કદાચ, વિટામિન્સ. ચાલો હવે છે ન્યુક્લિક એસિડ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ન્યુક્લિક એસિડ 14.5. હજો હું તમને એ શોર્ટમાં સમજાવી દઉં. વોટ ઇઝ ન્યુક્લિક એસિડ? પહેલાં તો એ ક્યાં હોય કહો? તમને બાયોલોજી વાળાને તો ખબર હોય જ જોઈએ. હા બરાબર છે. એ ક્યાં હોય ન્યુક્લિક એસિડનું ક્યાં કહો? તો આપણે આમ જો સેલ દોરતા હોઈએ છીએ, એમાં શું દોરીએ છીએ? સેલ સેન્ટર કહેવાય ને, ન્યુક્લિયસ, અને એની અંદર ક્રોમોઝોમ હોય. આ રીતે રંગસૂત્ર હોય છે ને, રંગસૂત્રોની 23 જોડ હોય છે ને, 23. એની અંદર ડીએનએ, આરએનએ, આ બધા શું કહેવાય? ન્યુક્લિક એસિડ કહેવાય. તો ક્યાં હોય? સેન્ટર ઓફ ધ ન્યુક્લિયસ, કોષ કેન્દ્રમાં હોય. અને કોષ કેન્દ્રમાં ક્રોમોઝોમ્સ એટલે રંગસૂત્રમાં હોય. ક્યાં હોય? પહેલાં તો પોઝિશન લખવાની. ચલો ન્યુક્લિક એસિડ ક્યાં હોય? હા, અને એમાં કઈ જગ્યાએ? ક્રોમોઝોમમાં હોય, એટલે રંગસૂત્રોમાં એનું સ્થાન છે. ક્લિયર? હવે એને જ્યારે એમણે ટુકડા કર્યા ને, અંદરથી શોધ્યું ને, તો 3 ભાગ પડ્યા. અહીં ધ્યાન આપજો. એ 3 ભાગનું બનેલું છે. એક પેન્ટોઝ સુગર, પેન્ટોઝ શર્કરા, અને એના પાછા 2 ભાગ, રિબોઝ અને ડીઓક્સી ડી રિબોઝ, ડી રિબોઝ. અને બીજો ભાગ જે છે ફોસ્ફેટ, એટલે ફોસ્ફોરિક એસિડ, H3PO4 કહીએ, પણ એમાંથી ખરેખર ફોસ્ફેટ મળતો હોય છે. શું મળતો હોય છે? અને ત્રીજો વિષમ ચક્રીય બેઝ, હિટ્રોસાયક્લિક બેઝ. બેઝ એટલે એમાં પાછા 2 ભાગ છે, એક ચક્રીય અને દ્વિચક્રીય, મોનોસાયક્લિક અને બાયસાયક્લિક. આ મોનોસાયક્લિક કહેવાય બેઝ. હવે જો તમે સ્પેલિંગ જુઓ, પ્યુરિન અને પિરિમિડિન. જો ગુજરાતીમાં પ્યુરિન લખીએ તો કેટલા થયા? 4 આંકડા થયા. તો આ દ્વિચક્રીય કહેવાય. અને મોનોસાયક્લિક પિરિમિડિન, તો એ મોનોસાયક્લિક. હવે એમાં કયા કયા વિટામિન આવે? સાઇટોસિન, થાયામિન, એડિનોસિન, ગ્વાનિન, આ બધા
હવે એ અને ટી, એડિનન અને થાયામિન, બરાબર, અને સાઇટોસિન અને ગ્વાનિન, આ બધા હાઇડ્રોજન બંધથી જોડાતા હોય છે, બરાબર. ડબલ હેલિક્સ સ્ટ્રક્ચર છે જે ન્યુક્લિક એસિડનું. હા, એમાં અહીંયા એડેનિન હોય તો અહીંયા થાયામિન હોય, અને ગ્વાનિન હોય તો અહીંયા સાઇટોસિન હોય. અહીંયા હવે જો ડીએનએ અને આરએનએમાં શું ફરક છે? ચલો, ડીએનએમાં શું હોય ને આરએનએમાં શું હોય? તો ડીએનએમાં થાયામિન હોય, જો આરએનએમાં થાયામિનની જગ્યાએ શું હોય? યુરેસિલ હોય. એટલે તમને આવો ક્વેશ્ચન પૂછાય, આરએનએમાં કયો વિટામિન નથી હોતો, આ બેઝ નથી હોતો? થાયામિન. અને ડીએનએમાં કયો નથી હોતો? યુરેસિલ. આ પૂછાઈ ગયેલો એમસીક્યુ છે, બરાબર. તો ચલો આપણે પહેલાં અહીં ધ્યાન આપો, ન્યુક્લિક એસિડના કેટલા ભાગ પડે છે? 3. કયા? 1, 2 અને 3. ચલો, કયો? પેન્ટોઝ સુગર, પછી ફોસ્ફેટ અને હિટ્રોસાયક્લિક, એટલે વિષમ ચક્રીય બેઝ કહેવાય ને. શું કહેવાય? વિષમ ચક્રીય કોને કહેવાય? કે અહીંયા આખું 4 કાર્બન ના હોય, અહીં શું હોય? એક ઓક્સિજન હોય અથવા અહીંયા નાઇટ્રોજન હોય. આ હિટ્રોસાયક્લિક કહેવાય. શું કહેવાય? જેમાં કોઈ બીજો એક એક્સ્ટ્રા પરમાણુ હોય કાર્બન સિવાયનો, એને હિટ્રોસાયક્લિક કહેવાય. વિષમ ચક્રીય બેઝ બોલાય એને. શું બોલાય? તો આ 3 વસ્તુનું બનેલું છે. શું? અને ન્યુક્લિક એસિડ શું કરે કહો? ચલો, તો આપણી હેરિડિટી, તમે અમુક જો આફ્રિકાના પ્રદેશો છે એમાં હજી એ લોકો આદિવાસી સ્વરૂપે જ છે, તો એવા ને એવા કરોડો વર્ષોથી છે, એવા ને એવા લાખો વર્ષોથી છે. તો આપણા વારસાગત બાપ એવા બેટા ને વડ એવા ટેટા અને મા એવી દીકરી, જેવા મમ્મીના લક્ષણો એવા દીકરીમાં આવતા હોય છે. એવા વાળ, એવી આંખો, નહીં કહેતા કે આઈને પપ્પા જેવો દેખાય છે, આઈને મમ્મી જેવો દેખાય છે. તો એ કોપી કોણ કરે છે? ન્યુક્લિક એસિડ. એને હેરિડિટી કહેવાય. શું કહેવાય? વારસાગત લક્ષણોનું વહન કરે છે. શું કરે છે? અને એને જાળવી રાખે, પાછું મેન્ટેન કરે વર્ષો સુધી, લાખો વર્ષો. તમે જેવા છો ને એવા તમારે 10 પેઢી પછી તમારા લક્ષણો એમાં હશે. એને હેરિડિટી કહેવાય. શું કહેવાય? વારસાગત લક્ષણો લાખો વર્ષોથી આપણે જાળવી રાખ્યા છે અને હજી જાળવી રાખશે. ખ્યાલ આવ્યો? એટલે આ લોકો અમુક નહીં ગાદી ઉપર બેસાડતા કે ભાઈ વારસદારને બેસાડે, કેમ કે એવા લક્ષણ થોડાક તો આવશે ને કે જે આગળ જાળવી રાખશે. ગાદી ઉપર બેસાડતા હોય છે કે ભાઈ વારસો કોને આપે? મોટા દીકરાને આપતા હોય છે કે લે ભાઈ ઘર તારે સાચો. પહેલાં એવું હતું, હવે તો બધું વિભક્ત કુટુંબ થઈ ગયા. બધાને પોતાનો ભાગ જોઈએ. દીકરીઓને ભાગ આપવાનો, દીકરાઓને ભાગ આપવાનો. નવા કાયદા આવી ગયા. પહેલાં દીકરીઓ ભાગ નથી માગતી, હવે સમાન અધિકાર આપવામાં આવે છે. તો એમાં પણ વારસાગત લક્ષણો. એટલે આ લોકો જે સરકાર પ્રોત્સાહન આપે છે ઇન્ટરકાસ્ટ મેરેજ, કે એકની એક કુટુંબમાં લગ્ન થતા હોય ને તો ખોડ ખાંપડવાળા બાળકો જન્મે. એટલે શું કરવું જોઈએ? બીજી નાતમાં કે એવા પ્રોત્સાહન આપતી હોય સરકાર, એના માટે પૈસા પણ આપતી હોય છે. પણ કેમ કે એનાથી શું થાય? આ ન્યુક્લિક એસિડમાં ખામી ના સર્જાય, નકર બાળકો ખોડ ખાંપણવાળા જન્મી શકે છે. આંખ ના હોય, પગ ના હોય. કેમ? હા, એકની એક કુટુંબમાં લગ્ન કરો ને એ સારું નહીં. એક જ કુટુંબમાં શું થાય? ડીએનએ મેચિંગ થઈ જાય. શું થઈ જાય? પછી રેપ્લિકેશન ખોટું થાય અને પછી બાળકો કેવા નીકળે? ખોડ ખાંપણવાળા, અપંગ, અંધ એવા બાળકો જન્મે. એટલે આ ડીએનએની ઉપર આધારિત છે, ન્યુક્લિક એસિડ ઉપર આધારિત છે. જો તો એના કેટલા પોર્શન પાડે આપણે? 3. અને એમાં એક એમસીક્યુ વારે ઘડીએ પૂછાતો હોય છે. કયો? તમને કહું જો ખાસ મોસ્ટ આઈએમપી, કે અહીં લખ્યું છે જો પાન નંબર 428 ઉપર, તો બેઝ એન્ડ સુગર, બસ આ પૂછાય છે. બેઝ પ્લસ સુગર, તો એને શું કહેવાય? આ પૂછાયેલો પ્રશ્ન છે. તો એનું નામ છે ન્યુક્લિયોસાઇડ કહેવાય. શું કહેવાય? આ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ચલો, બેઝ પ્લસ સુગરને શું કહેવાય? અને આમાં હવે ફોસ્ફેટ જોઈન્ટ થઈ જાય તો એ ન્યુક્લિયોટાઇડ બની જાય. શું બની જાય? તો ન્યુક્લિયોટાઇડ એટલે ત્રણેયનું મિક્સચર. તો ન્યુક્લિયોસાઇડ કોનું મિક્સચર છે? પ્લસ આ પૂછાઈ ગયેલો એમસીક્યુ છે. બરાબર છે? અને આનું શું કામ છે એ ખબર પડી ગઈ આપણા વારસાગત લક્ષણોનું. હવે આરએનએ શું કરે ખબર? આ તો ડીએનએ વાત કરી. આરએનએ શું કરે?
મેસેન્જર, mRNA, tRNA, rRNA. ચલો આરએનએના કેટલા ટાઈપ છે? 3. mRNA, rRNA, tRNA. ડીએનએ શું કરે ખબર? બિલ્ડરનું કામ કરે. ચલો ભાઈ, મેસેજ આપે, આ બનાવવાનું છે, આ કોષ આજે 50,000 કોષો બનાવવાના છે. હા, એટલે આરએનએ શું કરશે? મજૂરિયાનું કામ કરશે, બનાવવા વળગી પડશે. ખ્યાલ આવ્યો? એવા 3 આરએનએ છે. કયા કયા? mRNA, tRNA, rRNA. રિબોસોમલ આરએનએ, મેસેન્જર આરએનએ, બરાબર. ચલો સર ફટાફટ. આ એક ફિગર તમારે પરીક્ષામાં નથી ડ્રો કરવાની. આ નહીં, આ નહીં, આ નહીં, ખાલી એક આગળના 2 ડોટ ડ્રો કરવાના. આ 2. એમાં પાછું શું છે? રિબોસ અને ડી રિબોસ એટલે શું ખબર છે? સેકન્ડ નંબરનું જે કાર્બન છે ને, જો પહેલું દોરીને આપ્યું છે ને, આ પરીક્ષામાં દોરવું પડે. ચલો પહેલું છે બીટા ડી રિબોસ છે, રાઇબોઝ. તો આમાં શું છે જુઓ તમે, OH, પછી નીચે OH છે, પછી OH ફરી પાછો નીચે જ છે, પછી અહીંયા H અને અહીંયા. પણ બીજામાં શું છે? ડીઓક્સી ડી રિબોઝમાં ખાલી આ જે બીજો નંબર છે ને, અહીંયાથી OH કાઢી નાખવાનો, બસ O કાઢી નાખવાનો, એટલે ડી રિબોઝ થઈ જાય. ડીઓક્સી રિબોઝ. ડી એટલે એક ઓક્સિજન ઓછો. કયા નંબર ઉપર? સેકન્ડ નંબર. અહીંથી O કાઢી નાખવાનો, બાકીનું સ્ટ્રક્ચર એમનું એમ જ. ચાલો તો જુઓ, ન્યુક્લિક એસિડ, પેજ નંબર 427. Every generation of each and every species resemble its ancestor in many ways. How are these characteristics transmitted from one generation to? આવા વારસાગત લક્ષણો એક પેઢીમાંથી બીજી પેઢીમાં કેવી રીતે આવતા હશે? તો આપણને એવો પ્રશ્ન થાય છે. It has been observed that nucleus of a living cell is responsible for this transmission of inherent characteristic. એટલે આના માટે કેન્દ્ર જવાબદાર છે. શું જવાબદાર છે? ન્યુક્લિયસ. એન્ડ ઓલ્સો કોલ્ડ હેરિડિટી. અને શું કહેવાય? વારસાગત લક્ષણોનું વહન કહેવાય. શું કહેવાય? હેરિડિટી બોલાય. એને શું બોલાય? હેરિડિટી. નહીં કહેતા કે આના તો હેરિડિટીમાં આવ્યું છે, વારસામાં આવ્યું છે. આ તો કે આ તો હારો ગુંડા જેવો જ છે, કે ગુંડાગર્દી છે, એના દાદા એવા હતા અને છોકરો એવો જ પાક્યો છે, કે ચપ્પુ લઈને જ ફરતો હોય છે. The particles in a nucleus of cell responsible for the heredity, બરાબર, આર કોલ ક્રોમોઝોમ્સ. એના માટે રંગસૂત્રો જવાબદાર છે. ક્રોમોઝોમ એટલે શું? 23 પેર હોય ને, 23 જોડ હોય, બરાબર. Which are made up of proteins and other type of biomolecule called nucleic acid. તે પ્રોટીન અને ન્યુક્લિક એસિડનું બનેલું છે. These are mainly 2 types: deoxyribonucleic acid DNA and ribonucleic acid RNA. Since the nucleic acid are long chain polymer of nucleotides, so they are also called polynucleotides. જો આ શું કહેવાય? ન્યુક્લિયોટાઇડ. અને આ પોલીન્યુક્લિયોટાઇડ એટલે શું? ન્યુક્લિક એસિડ. ચલો, ન્યુક્લિક એસિડનું બીજું નામ પોલીન્યુક્લિયોટાઇડ્સ. ચલો, કેમિકલ કમ્પોઝિશન. કમ્પ્લીટ હાઇડ્રોલિસિસ ઓફ ડીએનએ yield a પેન્ટોઝ. ચલો, 3 ભાગ મળશે. કયા કયા? પહેલું પેન્ટોઝ સુગર, ફોસ્ફોરિક એસિડ એન્ડ નાઇટ્રોજન કન્ટેનિંગ heterocyclic base. આ રહ્યું નાઇટ્રોજન heterocyclic base. Okay, in DNA molecules the sugar moiety is beta D2 deoxy. એટલે બીજા નંબર ઉપર OH ઉડાડી દેવાનું. જોયું તમે અહીંયા? સેકન્ડ નંબર ઉપર HH છે ઉપર નીચે. In the RNA molecules beta D ribose. DNA contain 4 base. ચલો, DNA માં કયા આવે? AGCT. ચલો, DNA માં કયા આવશે? AGCT. અને આમાં AGCU આવશે. RNA શું આવે? AGCU. થાયામીનની જગ્યાએ શું આવશે? યુરેસિલ આવશે. RNA also contain 4 bases. The first 3 is same but DNA, but 4th is uracil. ચલો, હવે જો તમે ખાલી સ્ટ્રક્ચર જુઓ. એડેનિન તમારે દોરવાનું નહીં પરીક્ષામાં, ગુજકેટમાં ખરા. ચલો, એડેનિન 2 ચક્રવાળો છે કે 1? ડબલ છે ને. પછી ગ્વાનિન ડબલ છે. તો A અને G છે ને, એ બાયસાઇક્લિક છે. આ રહ્યું AG.
અને બાકી રહ્યા CTU, આ મોનોસાયક્લિક છે. CTU એક જ વાર CT વગાડવાની. CTU મોનોસાયક્લિક, એડેનિન ગ્વાનિન બાયસાયક્લિક, એવું યાદ રાખવાનું. નીટમાં પૂછાય, ગુજકેટમાં પૂછાય. ચલો મોનોસાયક્લિક કયા? CTU. અને બાયસાયક્લિક કયા? બે દ્વિચક્રીય કે એડેનિન ગ્વાનિન, યાદ રાખજો. A unit formed by the attachment of base one position of sugar is known as nucleoside. એટલે base વત્તા sugar is nucleoside. And the sugar carbons are numbered 1, 2, 3 dash etc. in order to distinguish these from the base. When nucleoside is linked to the phosphoric acid phosphate, then it is converted to nucleotide. Nucleotide are joined together by phosphodiester linkage. આ પૂછાય, ન્યુક્લિયોટાઇડ એકબીજા સાથે કયા બંધી જોડાયેલા હોય છે? ફોસ્ફોડાયસ્ટર લિંકેજ. યાદ રાખજો, પૂછાય છે MCQમાં. And 5' and 3' carbon atom pentose sugar, the formation of typical dinucleotide is shown. આપણે એ દોરવાનું નથી પરીક્ષામાં. ના, એ નથી દોરવાનું. આ નહીં, આ નહીં, આ નહીં, ખાલી આ દોરવાનું. આ રહ્યું, આ નાનું છે ને, આ રહ્યું આટલું છે. આ નહીં દોરવાનું, આ નહીં દોરવાનું, આ નહીં પરીક્ષામાં. ઓકે, એ સિમ્પ્લિફાઈડ વર્ઝન ઓફ ન્યુક્લિક એસિડ એ દોરવાનું. સુગર બેઝ ફોસ્ફેટ, સુગર બેઝ ફોસ્ફેટ. Information regarding the sequence of the nucleotide in the chain of the nucleic acid is called the primary structure. Nucleic acid have a secondary structure also. James Watson and French Crick give a double helix. એટલે આપણે નહીં કે શું કહેવાય, વોટસન અને ક્રિકનું મોડેલ કહેવાય એને. શું કહેવાય? હા, DNA double helix structure, and two nucleic acid chain are wound about each other and held together by hydrogen bond between pair of base. The two strands are complementary to each other. એટલે સામે શું હોય? એડેનિન હોય તો સામે શું હોય? થાયામીન હોય. અને સાઇટોસિનની સામે ગ્વાનિન હોય. એ કોમ્પ્લિમેન્ટરી કહેવાય. સામે આ રીતે જોડાયેલા હોય છે. એન્ડ ધ હાઇડ્રોજન બોન્ડથી જોડાયેલા હોય છે. અને બિટવીન સ્પેસિફિક પેર ઓફ બેઝ. એડેનિન ફોર્મ હાઇડ્રોજન bonds with thiamine, where the cytosine bond form with guanine. In secondary structure of RNA, helix are present, which are only single strand. Sometimes they are folded back on themselves to form a double helix structure. RNA molecules are the three types, and they perform different functions. They are named as a messenger RNA, ribosomal RNA, and a transfer RNA. હવે biological function. એક સિમ્પલ, the DNA chemical based on the heredity, and they may regarded as a reserve of genetic information. DNA is exclusively responsible for maintaining the identity of different species of organism over a million of years. લાખો વર્ષોથી વારસાગત લક્ષણો જાળવી રાખે છે. એ આફ્રિકાના કાળિયા તો કાળિયા જ હોય બધા, અમેરિકાના ધોરિયા તો બધા ધોરિયા જ હોય. કેમ એમાં કોઈ કાળિયો પાકતો નહીં? અને કાળિયામાં કોઈ ધોરિયો થયો? આફ્રિકામાં કોઈ ધોરિયા જોયા? આ બહારથી આવ્યો જુદી વાત છે. તો એ હેરિડિટી કહેવાય. શું કહેવાય? પછી એવું ના બદલાઈ જાય, જીન્સ ના બદલાઈ જાય કે બ્લેકમાં વ્હાઇટ થઈ જાય. બરાબર છે? એન્ડ DNA molecule is capable of self duplication during the cell division and identical DNA strand. આવું થાય છે ને, ડુપ્લિકેશન શીખ્યા ને બાયોલોજીમાં. એન્ડ ટ્રાન્સફર એન્ડ ડોટર સેલ, એટલે માતૃ બાળકમાં એના એ જ કોષો આવતા હોય, એની એ જ હેરિડિટી આવતી હોય છે. એન્ડ અનધર ઇમ્પોર્ટન્ટ ફંક્શન ઓફ ન્યુક્લિક એસિડ પ્રોટીન સિન્થેસિસ ઓફ સેલ. એટલે કોષમાં પ્રોટીન સિન્થેસિસ કરવાનું કામ પણ કોણ કરે છે? ન્યુક્લિક એસિડ કરે છે. એકચ્યુઅલી ધ પ્રોટીન્સ આર સિન્થેસાઇઝ બાય ધ વેરિયસ RNA. એટલે પ્રોટીન સિન્થેસિસનું કામ કોણ કરે? વેરિયસ RNA. ઘણા બધા RNA કરતા હોય છે. એન્ડ ઇન સેલ બટ ધ મેસેજ ઓફ ધ સિન્થેસિસ ઇન ધ DNA. ચલો DNA શું કરે? બિલ્ડરનું કામ કરે. અને RNA બધા મજૂરિયા. ચલો લાસ્ટ શોર્ટ નોટ, હોર્મોન્સ. હવે હોર્મોન્સ, ચલો આપણે એક કહીએ કે ભાઈ છોકરીઓ મોટી થાય એમ તીણો અવાજ થાય, બરાબર છે? અને છોકરાઓમાં દાઢી મૂછ ઊંઘવી, અવાજ ઘેરો થવો, ખંભા વિકસિત થવા, તો એ બધું શું છે? હોર્મોન્સ. તો એમાં હોર્મોન્સ શેના માટે જવાબદાર છે? તો આપણા
બોય અને ગર્લ્સના કેરેક્ટરિસ્ટિક માટે જવાબદાર છે, બરાબર છે. એટલે આપણે શું કહેવાય, હોર્મોન્સ ઘણી બધી જગ્યાએ એ સીધા નલિકા વિહીન હોય, એની કોઈ ગ્રંથિ ના હોય, સમજો કે જેમ લીવરમાંથી પેન્ક્રિયાસમાંથી જે નીકળે એની વેન્સ હોય, પણ આમાં તો આખા શરીરમાં ફેલાયેલા હોય. હોર્મોન્સ ક્યાં હોય? પિટ્યુટરી ગ્લેન્ડ. ચલો પિટ્યુટરીમાંથી નીકળે, થાઇરોઇડમાંથી થાઇરોક્સિન છે ને, બધા હોર્મોન્સ છે ને. હવે જો જેને થાઇરોઇડ થાય એમ શું થાય, શરીર કેવું થઈ જાય, બેડોળ થઈ જાય. એને કે ડૉક્ટર શું કે ભાઈ થાઇરોઇડ થયો છે, બરાબર, TSH માપે. પછી એ રીતે પિટ્યુટરીમાંથી પિનિયલ ગ્લેન્ડ એમથી, અને એવી રીતે બધા હોર્મોન્સ નલિકા વિહીન કહેવાય, જેની કોઈ નળીઓ ના હોય, પાઇપલાઇન નહીં નાખી છે, આખા શરીરમાં ફરતા હોય હોર્મોન્સ. અને એની શું ખાસિયત છે ખબર છે? ગમે ત્યાંથી આર પાર જઈ શકે, એને હોર્મોન્સ કહેવાય. તો જુઓ, હોર્મોન્સ આર ધ મોલિક્યુલ ધેટ એક્ટ એઝ અ ઇન્ટરસેલ્યુલર મેસેન્જર. એને કોઈ વિઝા પાસપોર્ટ, જેમ આપણે એક દેશમાંથી બીજા દેશમાં જવું હોય વિઝા જોઈએ ને, આને કોઈ વિઝા પાસપોર્ટ જરૂરી નહીં, ગમે તે કોષમાં ગમે ત્યાં જઈ શકે. હા, મેસેન્જર ગમે તે ઇન્ટરસેલ્યુલર ગમે તે સેલમાં ઘૂસી શકે છે. એન્ડ ધીસ આર પ્રોડ્યુસ્ડ બાય ધ એન્ડોક્રાઇન ગ્લેન્ડ્સ ઇન બોડી એન્ડ poured directly in the blood stream which transport them to site of action. એટલે આ લોહીમાં સીધા ભળી જાય છે, એની કોઈ નળીઓ હોતી નથી. ઇન ધ ટર્મ ઓફ કેમિકલ નેચર સમ ઓફ ધીસ સ્ટીરોઇડ્સ, મોટાભાગના સ્ટીરોઇડ હોય છે, જેમ કે એસ્ટ્રોજન્સ, એન્ડ્રોજન્સ, સમ ઓફ ધ પ્લે પેપ્ટાઇડ્સ, ફોર એક્ઝામ્પલ ઇન્સ્યુલિન, એન્ડોફ્રિન્સ એન્ડ સમ અધર આર એમિનો એસિડ ડેરિવેટિવ્સ સચ એઝ એપિનેફ્રિન, norepinephrine. Hormones has a several function in body. ચલો આપણા શરીરમાં શું કામ કરે છે? They help maintain the balanced biological activity in bodies. ઘણા છોકરાઓમાં સ્ત્રીઓ જેવા લક્ષણ આવી જાય, સ્ત્રીઓમાં છોકરા જેવા લક્ષણ આવી જાય છે. તો એ આપણા શરીરને શું કરે છે? બોડીને મેન્ટેન કરે છે, બાયોલોજિકલ એક્ટિવિટી મેન્ટેન કરે, આપણા શરીરની જૈવ રાસાયણિક ક્રિયાઓ. ધ રોલ ઓફ ઇન્સ્યુલિન. ચલો ઇન્સ્યુલિનનું શું કામ છે કહો? ડાયાબિટીસ અટકાવે ને, નકર ઇન્જેક્શન લેવું પડે છે કે નહીં? તો જો અહીં શું કહે છે? રોલ ઓફ ઇન્સ્યુલિન ઇન કીપિંગ ધ બ્લડ ગ્લુકોઝ લેવલ વિધિન ધ નેરો લિમિટ. ઘણા નહીં કહેતું મારે તો 4 ચોકડી આવ્યો, 400, 600. હા, ધ લિમિટ ઇઝ એન એક્ઝામ્પલ ઓફ ધીસ ફંક્શન. ઇન્સ્યુલિન ઇઝ રિલીઝ ઇન ધ રિસ્પોન્સ ઓફ ધ રેપિડ રેઇઝ ઇન અ બ્લડ ગ્લુકોઝ. જેવું બ્લડ ગ્લુકોઝ વધે એટલે ઇન્સ્યુલિનનો સ્ત્રાવ થાય. હા, એની મેતે જ ઓટોમેટિક થાય, પણ જેને બંધ થઈ જાય એટલે પછી ડાયાબિટીસ થાય, સમજ્યા? ઇન્સ્યુલિન ઇઝ રિલીઝ ઇન ધ રિસ્પોન્સ ઓફ રેપિડ બ્લડ ગ્લુકોઝ. ઓન ધ અધર હેન્ડ હોર્મોન ગ્લુકેગોન ટેન્ડ ટુ ઇન્ક્રીઝ ધ ગ્લુકોઝ. ચલો એની સામે ગ્લુકેગોન આવે, એ ગ્લુકોઝ વધારે. ઇન્સ્યુલિન શું કરે? ગ્લુકોઝ ઘટાડે. અને ગ્લુકેગોન શું કરે? ગ્લુકોઝ વધારવાનું કામ કરે. And epinephrine and non-epinephrine mediate response to the external stimuli. Growth hormones, sex hormones play a role in growth and development. Thyroxine produces the thyroid gland and in iodinated derivatives of amino acid tyrosine. Abnormality low level of thyroxine leads hypothyroidism, which is characterized by the letharginess and obesity. શરીર વધી જાય ને. Increased level of the thyroxine cause the hypothyroidism. Low level of iodine in the diet may be hypothyroidism and enlargement of the thyroid gland, and condition is largely being controlled by the adding sodium iodide, commercial table salt. Steroid hormones are produced by the adrenal cortex and gonadal testes in males and ovaries in females. Hormones released by the adrenal cortex play a very important role in the function of body. For example, glucocorticoids control the carbohydrate metabolism, modulate inflammatory reaction. સોજો આવે ને શરીરમાં, સોજાને નિયંત્રણ કરે. શું કરે? And are involved in the reaction to stress. The mineralocorticoids control the level of excretion of water and salt by the kidney. If adrenal cortex does not function properly,
And then one of the result may be Addison disease characterized by the hypoglycemia, weakness, અશક્તિ આવી જાય, increase spatiability, stress, તાણ ચિંતા વધી જાય. The disease is a fatal unless it is treated by the glucocorticoids and mineralocorticoids. Hormones released by the gonads are responsible for the development of secondary sex characteristics. Testosterone is the major sex hormone produced in males. It is responsible for the development of secondary male characteristics, deep voice, facial hair, general physical constituents. And the estradiol is the main female sex hormone. It is responsible for the development of secondary female characteristic, participates in a control menstrual cycle. Progesterone is responsible for the preparing the uterus for the implementation of fertilization of egg. ચલો, why cannot vitamin C be stored in? ના થાય સ્ટોર, ના થાય કેમ કે એનું શું થઈ જાય? ડાયાલિસિસ. ચલો, what produce would be nucleic acid from DNA containing thiamine is hydrolyzed. ચલો, થાયામીનમાંથી સામે શું મળે? ટી તો thiamine તો હા. When RNA is hydrolyzed, the no relationship among the quantities of different base obtained. What does it suggest about the structure of RNA? ચલો, શું કહેવા માગે છે ક્વેશ્ચનમાં કહો. આ ફેક્ટ શું કહેવા માગે છે કહો. એટલે અહીંયા પ્રશ્ન શું પૂછ્યો છે? એટલે જ્યારે આરએનએનું જળ વિભાજન થાય ત્યારે જુદા જુદા બેઝ પદાર્થોનો જથ્થો વચ્ચે કોઈ સંબંધ નથી. શું સૂચવે છે? એટલે આરએનએ તો કોઈ કામ નથી કરતું ને હેરિડિટીમાં. એ તો ખાલી શું કામ કરે છે? ફંક્શન, હા, સિન્થેસિસનું કામ કરે, પ્રોટીન સિન્થેસિસ. બાકી ફંક્શન તો કોણ કરે છે? ડીએનએ. ઓકે, ચલો અહીંયા ચેપ્ટર ફિનિશ. આવતીકાલ આપણે 9 ચેપ્ટર સ્ટાર્ટ કરીશું.